नमस्कार, हूँ मनीषा। आप जो रहे हैं स्पार्क टुडे न्यूज़। समाचार में बात करिए तो ताजेतर में वडोदरा चार खिलाड़ियों नेशनल और इंटरनेशनल मोटर स्पोर्ट इवेंट में भाग लेने सिद्धि हासिल करी है। गुजरात में मोटर स्पोर्ट्स ने प्रोत्साहन आपवाना उद्देश्य साथ प्रेस कॉन्फ्रेंस में भाग लेवामां आव्युं हतुं। आयोजन करवामां आव्युं मीरा एडा फॉर्म्यूला रेसर, जेके टायर नेशनल रेसिंग चैम्पियनशिप, LGF 4 कैटेगरी में फोर व्हीलर्स में सौथी वधु स्पर्धात्मक कैटेगरी में पोडियम फिनिश मेळवनारी देशनी प्रथम महिला बन्या छे अने राउंड बे में त्रीजो स्थान मेळवीने वडोदरानु गौरव वधार्यु छे। तेवामां ज आशीष पटेल जेवो आंतरराष्ट्रीय स्तरे भारतनुं प्रतिनिधित्व करते मलेशियन सुपर बाइक चैम्पियनशिप 2022 में एकंदरे त्रीजो स्थान मेळव्यु छे, देशनुं गौरव वधार्यु छे। तेमणे जेके टायर नेशनल रेसिंग चैम्पियनशिप 2022 में रॉयल एनफील्ड GT कपना राउंड बे में त्रीजी पोजिशन पण हासिल करी हती। त्यारबाद श्रीली मिस्त्री 14 वर्षनी गया वर्षे ज एडा रेसिंग साथे रेसिंग नी शुरुआत करी हती अने हवे MECO FMSCI नेशनल रोटेक्स मैक्स कार्टिक चैम्पियनशिप 2021 फाइनल राउंड में त्रीजु स्थान हासिल कर्युं छे अने युग जैन जेमना द्वारा पण अत्यारे एडा रेसिंग साथे रेसिंग ने शुरुआत करी हती ने नेशनल रोटेक्स मैक्स कार्टिंग चैम्पियनशिप 2022 ना राउंड में पांचमा त्रीजी पोजिशन हासिल करी छे ने तेमना द्वारा वडोदरा नो देश नो गौरव वधार्यु छे। मैं 9 साल का हूँ। मेरा नाम युग जैन है और मैं थर्ड में हूँ। मेरे स्कूल का नाम सिग्नस वर्ल्ड स्कूल है। मैं 3 साल से गो कार्टिंग कर रहा हूँ। इस बार कौन सी कंपटीशन में गए थे और कौन सा पोजीशन आपने हासिल किया? मैं नेशनल गो कार्टिंग में गया था, नेशनल चैम्पियनशिप में मीको रेसिंग। उसमें 5 राउंड थे। लास्ट राउंड पे मैंने थर्ड, मतलब ओवरऑल मैं 5th आया था, लेकिन पेनल्टीज के वजह से मेरा लेवल आगे गया और मैं 3rd आया। ये जो कंपटीशन था, कितनी मेहनत की थी इस कंपटीशन में? इस कंपटीशन में बहुत मेहनत चाहिए होती है। ट्रेनिंग में हमको टाइमिंग लाना पड़ता है, वही हमको लेवल के आगे बढ़ा सकता है। आगे क्या गोल रखते हैं? आगे मेरे को एक ही गोल रखना है, जब टूर्नामेंट शुरू हो तब अटैक, जब प्रैक्टिस हो सिर्फ टाइमिंग लाओ। उसके पहले एक और होता है टूर्नामेंट के पहले क्वालिफाइंग, उसमें हमको सिर्फ टाइमिंग, जितना अच्छा टाइमिंग ला सकते उतना लाने का, उसे हमारा पोजीशन डिसाइड करता है। मारू नाम श्रीली मिस्त्री छे। हूँ एक्चुअली कार्ट रेसिंग करूँ छू अने हूँ 14 યર્સની છું। કેટલા વર્ષ થી કરું છું? મેં લાસ્ટ યર ચાલુ કર્યું છે હજી। ઓકે, મેં રોટેક્સ નેશનલ ચેમ્પિયનશિપમાં ગઈ છું અને મારું બેસ્ટ પર્ફોર્મન્સ હતું 7th out of 19 ડ્રાઈવર્સ। કેવી રીતનું કોમ્પિટિશન હતી? સો બેસિકલી આપણે 3 ડેઝનું ઓફિશિયલ હોય, ફ્રાઈડેના ફર્સ્ટ પ્રેક્ટિસ હોય આપણે, સેટરડેના વી હેવ ક્વોલિફાઈંગ જેનાથી આપણી રેસની ગ્રેડ પોઝિશન ડિસાઈડ થાય, અને સેટરડેના આપણી 2 રેસીસ હોય, Heat 1, Heat 2, જેના પોઈન્ટ્સ જ્યારે એડ કરો તમારા સેમી ફાઇનલ્સ માટે ગ્રેડ પોઝિશન ડિસાઈડ થાય અને પછી ફાઇનલ રેસ થાય। કેટલી ડિફિકલ્ટ હોય ફર્સ્ટ ટાઈમ એટલે નેશનલ લેવલ પર ગયા? મારા ડ્રાઈવર્સ જે મારી જોડે કમ્પીટ કરી રહ્યા હતા, બધા મેજોરિટી લોકો જ્યારે 8 યર્સના છે ત્યારથી ચલાવતા હતા અને મેં લાસ્ટ યર ચાલુ કર્યું છે, સો ઓબ્વિયસલી મારે બહુ હાર્ડ પડ્યું હતું કમ્પીટ કરવું, બટ ધીરે ધીરે કાર બેટર થઈ, મારી પ્રેક્ટિસ બી બેટર થઈ તો પર્ફોર્મન્સ આવવા માંડ્યું। શું ગોલ રાખો છો? મને નેક્સ્ટ યર ચેમ્પિયનશિપ ગોલ રાખવો છે, મને વધારે પ્રેક્ટિસ કરવાની છે અને બેટર ટેસ્ટિંગ, મારે top 3 આવવાનું છે ઓવરઓલ નેક્સ્ટ યર। મારું જે અચીવમેન્ટ છે ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ મી, બટ મારા માટે વધારે ઇમ્પોર્ટન્ટ ત્યારે છે કેમ કે મારા સ્ટુડન્ટ્સ જે લોકોએ હમણાં રિસન્ટલી રેસિંગ સ્ટાર્ટ કર્યું છે, એ લોકો આવીને નેશનલ લેવલ પર દે હેવ અચીવડ ઇન અ ઓવરઓલ કેટેગરી, જે 90 યુગ જૈન છે જે સ્ટાર્ટેડ ઇન, જેને આ વર્ષે સ્ટાર્ટ કર્યું, 8 વર્ષનો નાનો છોકરો છે, બટ ટોટલ 19 ડ્રાઈવર્સ હતા નેશનલ લેવલ પર, એમાંથી એ થર્ડ આવ્યો છે ઇન વન ઓફ ધ રેસીસ। એન્ડ એ લોકોની જે મહેનત છે, શ્રીલી મિસ્ત્રી જેને લાસ્ટ યર રેસિંગ સ્ટાર્ટ કર્યું છે કાર્ટિંગમાં, એને લાસ્ટ યર પણ શી કેમ 3rd અને એને આ વખતે જુનિયર કેટેગરીમાં શિફ્ટ થઈને બહુ જ બધા નેશનલ એક્સપિરિયન્સ ડ્રાઈવર્સના વચ્ચે 7th ફિનિશ કર્યું છે, સો આઈ ફીલ વેરી પ્રાઉડ કે મારા સિવાય પણ એક છોકરી છે જે આગળ આવીને યુનો એનું ડ્રીમ પર્સ્યુ કરી રહી છે અને બહુ જ સ્ટ્રોંગલી પરફોર્મ કરી રહ્યા છે આ બંને છોકરાઓ। મારો એ જ એમ છે, મારા પપ્પાનો એક એમ હતો કે અમે લોકો કેવી રીતે મારા ટાઈમ પર અમને ગાઈડન્સ નહોતી મળી, સો હાઉ ડુ વી હેલ્પ ધ યંગર
જનરેશન અને એ બહુ સારી રીતે મને મારા પપ્પાની હેલ્પથી આઈ કેન ડુ ઇટ. હમણાં મારા બીજા બહુ બધા સ્ટુડન્ટ્સ છે જે લોકો નેક્સ્ટ યર માટે પ્રિપેર કરી રહ્યા છે નેશનલ ચેમ્પિયનશિપમાં રેસ કરવા. સો આઈ હોપ કે હજુ એન્કરેજ કરી શકું છોકરાઓને અને મોટર સ્પોર્ટ્સનું જે છે એ વધારે સ્પ્રેડ થઈ શકે વડોદરામાં. ડિફરન્સ માનો છો જ્યારે તમે સ્ટાર્ટિંગમાં હતું અને હમણાંના? બહુ જ આવી છે, કેમ કે અમારે જઈને અલગ અલગ જગ્યા પર શોધવું પડતું હતું કે કોણ અમને ટ્રેન કરી શકે છે, કંઈથી અમે લોકો પ્રેક્ટિસ કરી શકીએ છીએ. વેરએઝ એક ઇઝી વે બની ગયું છે હમણાં. ફેડરેશન હેઝ મેડ શ્યોર કે FMSCI જે અમારી ફેડરેશન છે, ધે હેવ મેડ શ્યોર કે ગ્રાસરૂટ લેવલ એકદમ ઇઝી એક્સેસ કેવી રીતે લોકોને મળી શકે છે જેમને કશું જ ઇન્ફોર્મેશન નથી રેસના બારેમાં, મોટર સ્પોર્ટ્સના બારેમાં. તમે જઈને ખાલી ઓનલાઈન સર્ચ કરશો, તમને જે પણ સિટીમાં એકેડમીઝ છે બધું જ ખબર પડી શકે છે. એન્ડ ઇવન અપ્રોચેબલ થઈ ગયું છે વધારે, ઇવન બજેટ વાઇઝ એકદમ ગ્રાસરૂટ લેવલ પર ઇઝી એક્સેસ મળી રહ્યો છે લોકોને. સો આઈ ફીલ બહુ જ વધારે ચેન્જ આવ્યો છે એન્ડ ઇટ ઇઝ હાઈ ટાઈમ, કેમ કે બહુ જ વર્ષો પછી આ જે લોકોને જે શોખ છે એ લોકોને એક રાઇટ વે મળી છે. બીકોઝ આપણે બહુ બધું જોઈએ છે રોડ રેસિંગ જે થાય છે, લોકોને એક રાઇટ વે મળી રહ્યો છે કે તમે પ્રોફેશનલી ટ્રેન થઈ શકો એન્ડ દેન યુ ગેટ ઇન ટુ રેસિંગ જે કંટ્રોલ મેનરમાં પ્રોફેશનલી થાય છે ઇન્સ્ટેડ ઓફ રેસિંગ ઓન ધ રોડ. આઈ થિંક ધીસ ઇઝ અ બહુ જ સારી વસ્તુ છે જેમાં તમે તમારું પેશન અચીવ કરી શકો છો. મારું નામ આશીષ પટેલ છે અને મેં મલેશિયન સુ બાઇક ચેમ્પિયનશિપમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને બીજું રોયલ એન્ફિલ્ડ GT કપમાં પાર્ટિસિપેટ કર્યું હતું. મલેશિયા સુ બાઇક ચેમ્પિયનશિપ એ સેપાંગ ઇન્ટરનેશનલ સર્કિટ જે મલેશિયામાં છે ત્યાં યોજાય છે અને રોયલ એન્ફિલ્ડ GT કપ છે એ કોઇમ્બતુરમાં યોજાય છે. બંને ચેમ્પિયનશિપ બહુ અલગ છે એકબીજાથી, ડિફિકલ્ટી સેમ છે, પણ ઇન્ટરનેશનલ લેવલની જે મલેશિયાની ચેમ્પિયનશિપ છે એનું ડિફિકલ્ટીઝ બહુ અલગ હતી કારણ કે ઇન્ટરનેશનલ રાઇડરનું લેવલ ઓફ ટેલેન્ટ એ બહુ હાઈ હોય છે એટલે ત્યાં એ લોકોને કોમ્પિટ કરવા માટે ઘણી બધી વસ્તુ જોઈતી હોય છે, જેમ કે તમે મેન્ટલી બહુ સ્ટ્રોંગ હોવા જોઈએ, તમે ફિઝિકલી ફિટ હોવા જોઈએ ટુ કમ્પિટ વિથ ધેમ, કારણ કે એ લોકોની ટ્રેનિંગ, એ લોકોનું લેવલ ઓફ અચિવમેન્ટ પણ બહુ અલગ છે. એટલે મલેશિયન ચેમ્પિયનશિપ માટે થોડું ટફ હતું. અહીંયા ઇન્ડિયામાં પણ જે રોયલ એન્ફિલ્ડ GT કપ છે એમાં ટોટલ 400+ રાઇડર્સ શોર્ટલિસ્ટ થયા હતા, એમાંથી ખાલી 25 પાર્ટિસિપેટ કરી શક્યા હતા અને એ ટોપ 15 ઇન્ડિયાના હતા. એટલે ઇટ વોઝ ઓવરઓલ અ ગ્રેટ એક્સપિરિયન્સ કે હું કમ્પિટ કરી શક્યો અને જીતી શક્યો.